हेलो गाइस, वोकैबुलरी एंड इट्स रिलेटेड वर्ड्स ना 11 नंबर्स ना वीडियो में आपने 82 नंबर में आज नो जो ये शब्द टेलीविजन। तो गाइस, टेलीविजन का मतलब आपने खबर अच्छे टेलीविजन टीवी का ये राइट एंड आपने बीजू टीवी सेट्स पर गए सकते हैं स्मॉल स्क्रीन बिकॉज़ कंपेयर्ड टू थिएटर एटसेट्रा देयर इज द स्मॉल स्क्रीन ऑफ द टेलीविजन प्रोजेक्टर से कंपेयर कर लिए तो स्मॉल स्क्रीन पर क्या होता है स्मॉल स्क्रीन इट मींस टेलीविजन क्या मूवी ने जो यू वन स्मॉल स्क्रीन पर जो तो इट मींस टेलीविजन का बिग स्क्रीन इज मींस थिएटर पर इडियट इडियट बॉक्स तो गाइस टेलीविजन माटे वापरा तो बहुत फेमस वर्ड इडियट बॉक्स उसी अने इडियट पण कहेवाय छे एंड बॉक्स टाइप इट मींस इडियट बॉक्स एंड टेली ट्यूब तो गाइस टेलीविजन माटे घणा इंटरेस्टिंग वर्ड्स छे टीवी टीवी सेट्स स्मॉल स्क्रीन इडियट इडियट बॉक्स एंड टेली ट्यूब અને ગાઈસ જે પણ ટેલિવિઝન પર લાઈવ પ્રસારિત થતું હોય એને આપણે કહી શકીએ ટેલિવિઝન પર જે થઈ રહ્યું છે ટેલિકાસ્ટ તો ટેલિવિઝન પર જે વસ્તુ લાઈવ આવી રહી હોય એને આપણે કહી ટેલિવિઝન પર ટેલિકાસ્ટ થાય છે ટેલિવિઝન પર પ્રસારિત થાય છે અને જે રેડિયો પર આવતું હોય ને એને આપણે કહી શકીએ બ્રોડકાસ્ટ BROADCAST જેનું પ્રસારણ રેડિયો પર થતું હોય એને કહી શકીએ બ્રોડકાસ્ટ અને જેનું પ્રસારણ ટેલિવિઝન પર થતું હોય તેને આપણે કહી શકીએ टेलीकास्ट आर्किटेक्चरल 83 नंबर नो गाइस वर्ड छे आर्किटेक्चरल आर्किटेक्चर बंधारण ने लगतु बराबर इट मींस डिजाइन ऑफ बिल्डिंग बिल्डिंग डिजाइन आर्किटेक्चर ओके बिल्डिंग कंस्ट्रक्शन एना छे के आपने रिप्लेस करी सके एना नियरेस्ट मीनिंग ने रिप्लेस करी सके गाइस पैराफ्रेजिंग मा बोलवा मा तेने संलग्न कॉन्टेक्स्ट मा केवा क्या होतो है तेनी छे के आपने यूज करी सके तो गाइस आ एक्सेस सिनोनिम नथी का तो તેના નિયરેસ્ટ મીનિંગ છે કા તો તેની જગ્યાએ આપણે વાપરી શકીએ તેવા થોડાક સિમિલર વર્ડ્સ છે તો એક્સેલની 100% સિનોનિમ્સ અમુક શબ્દો છે મોટા ભાગના તેને રિલેટેડ શબ્દો છે તો ગાઈસ જ્યાં જેની જરૂર પડે તે પ્રમાણે જ આપણે તેનો ઉપયોગ કરીશું બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ નું બાંધકામ પ્લાનિંગ આર્કિટેક્ચર જો મેઇન કામ શું છે પ્લાનિંગ નું પ્લાનિંગ પ્લેસ વેર માયર રોલ્સ Architectonics, architectonics, it means architecture related work. Architectonics, guys, हम architecture को बना भी गए, अरे technology संलग्न करना थोड़ा बड़ा ही क्यों? Engineering, is engineering related branch, that's why. तो architecture यहाँ पे कह सकते हैं design of building, building construction, planning, architectonics and engineering. Next guys, जो ये immigration, बहुत common words, बाहर से वाली file book किया है. कॉमन वर्ड्स के इमिग्रेशन मार तो इमिग्रेशन का मतलब શું થાય इमिग्रेशन का मतलब सिंपल तसे परदेश कमन विदेश जाओ बीजे स्थाई हो तो इमिग्रेशन की जेम तेने मल्टो शब्द છે इमिग्रेशन ई एम आई जी आर ई आर वाई इमिग्रेशन मतलब पर सेम सिनोनिम्स ऑफ द इमिग्रेशन परदेश कमन देशांतरवास बीजा देश में वासे थाना ओके कॉलोनाइज कॉलोनाइजेशन गाइस कॉलोनाइजेशन में જોઈએ તો કોલોની પ્લસ જેશન कॉलोनाइजेशन कॉलोनी मतलब वसाहत तो वसाहतीकरण कोई जगह बाहर वसाहत स्थापने रहता हो तो इन्हें शू कहसु कॉलोनाइजेशन आम जे इमिग्रेशन करता हो एमिग्रेशन करता हो जैसे तरह जनरली પોતાની વિદેશ જતા હોય પોતાના પગ પર તો જઈને તરફથી મકાન હોતું નથી જનરલી તે લોકો શું થતું હોય છે વસાહતીકરણ કોલોનાઇઝેશન બરાબર છે ઘણા વિકસિત દેશોમાં ડેવલપ કન્ટ્રીઝમાં જે લોકો પકડાય છે વિધાઉટ પાસપોર્ટ કે નહીં અમને આ પ્રોબ્લેમ છે આ પ્રોબ્લેમ છે બટ કન્ટ્રીઝ પર તો એમને પણ ગવર્નમેન્ટ તરફથી શું કરવામાં આવે છે કોલોનાઇઝેશન તેમની અલગ કોલોની રાખવામાં આવે છે તો બેનિફિટ એ છે કે લાંબા ગાળે તેમને ત્યાંના પીઆર થતા હોય છે તો ગાઈસ તે રીતે પણ ગણ થતું હોય છે ક્રોસિંગ મતલબ બોર્ડર ક્રોસ કરીને આવેલા તો ક્રોસિંગ પણ વર્ષ માઇગ્રેશન સ્થળાંતર કરેલા रीलोकेशन री प्लस लोकेशन लोकेशन जगह लोकेशन ने बदली री करी रीलोकेशन स्थानांतर करना स्थान परिवर्तन करना शिफ्ट हो अगर भी मां शिफ्ट है डिस्प्लेसमेंट प्लेस में शू करी डिस करी डिस्प्लेसमेंट मतलब पन सेम रीलोकेशन डिस्प्लेसमेंट आर द सिनोनिम्स गाइस तो डिस्प्लेसमेंट એટલે પણ સ્થાન પરિવર્તન કરવું ઓકે સેટલિંગ અહીંયા મે સેટલિંગ થઈ ગયા છે શિફ્ટ થઈ ગયા છે રી री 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 मतलब फरी री एस्टेब्लिशमेंट री अगेन फरी एस्टेब्लिश है फरी बस्या पहला बसेला होता
તે જગ્યાએ થી સ્થાન પરિવર્તન કરીને ફરી પસ્યા બરાબર છે ધે રીએસ્ટાબ્લિશ્ડ ઇન ધ યુએસએ ઓકે તો રીએસ્ટાબ્લિશમેન્ટ સ્થાન પરિવર્તન થવું અને ત્યાં સ્થાયી થવું ફરી વસવું ટ્રાન્સ એટલે ફેરફાર થવું ગાઈસ તો એક કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રીમાં તો ફેરફાર થયો માઇગ્રેશન થયું સ્થળાંતર કરનાર વ્યક્તિ તો જેને એક કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રીમાં ટ્રાન્સ ફેરફાર થયો ટ્રાન્સ જ્યાં જ્યાં આવશે એનો મતલબ થશે ફેરફાર કરવો અહીંયા કરશે ટ્રાન્સ ફેરફાર એક કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રીમાં ટ્રાન્સલેશન કરવું એક લેંગ્વેજમાંથી બીજી લેંગ્વેજમાં ટ્રાન્સજેન્ડર જાતિ પરિવર્તન આમ ગાઈસ જ્યાં જ્યાં ટ્રાન્સ આવશે ટ્રાન્સનો મીનિંગ થશે ફેરફાર કરવો તો ટ્રાન્સ પ્લસ માઇગ્રેશન ટ્રાન્સ માઇગ્રેશન સ્થળાંતરમાં ટ્રાન્સ કરવું એક કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રીમાં જવું તો ગાઈસ ઇમિગ્રેશન માટે ઘણા ઇન્ટરેસ્ટિંગ શબ્દો છે એમિગ્રેશન કોલોનાઇઝેશન ક્રોસિંગ માઇગ્રેશન રીલોકેશન શિફ્ટ ડિસ્પ્લેસમેન્ટ સેટલિંગ રીએસ્ટાબ્લિશમેન્ટ એન્ડ ટ્રાન્સ માઇગ્રેશન નેક્સ્ટ ગાઈસ જોઈએ વેપન શસ્ત્રો અચ્છા દરેક કન્ટ્રીમાં જ્યારે બજેટ હોય છે તો પહેલું હોય છે સંરક્ષણ બજેટ બરાબર છે દેશના વિકાસ કરતા પણ વધારે બજેટ સેનું કાર્ય કરે છે સંરક્ષણ બજેટ કેમ તો કે દેશ સુરક્ષિત નહીં હોય તો બીજું બધું નકામું છે તો વેપન શબ્દ ઇઝ વેરી કોમન એમ્યુનિશન ગાઈસ પહેલા પણ આપણે જોઈ ગયા એમ્યુનિશન દારૂગો બારૂદને લગતો શબ્દ છે વેપન શસ્ત્રાગારનો છે આર્મામેન્ટ્સ આમ એટલે હાલ તો આર્મામેન્ટ્સ હાથથી ચલાવી શકાય તેવા શસ્ત્રો આર્મામેન્ટ્સ અને એને નીચે છે ફાયર પ્લસ આમ જેને હાથથી ફાયર કરી શકાય તો આર્મામેન્ટ્સ એન્ડ ફાયર આર મીન શસ્ત્રો હથિયાર તો બોથ આર સિનોનિમ્સ ગાઈસ આર્મામેન્ટ્સ એન્ડ ફાયર આર્મ બોથ આર સિનોનિમ્સ મતલબ શસ્ત્રો જેને હાથથી ચલાવી શકાય રાઈટ આર્મ્સ વેપન બરાબર છે એટલે આર્મ્સ પણ કહેવાય છે પિસ્તોલ ગન બેલિસ્ટા BALISTA ગાઈસ બેલિસ્ટા ઇઝ ધ વેપન રિલેટેડ ટુ ધ મિસાઇલ ઇટ્સ કોલ્ડ ધ મિસાઇલ વેપન ટુ કે મિસાઇલ પણ એક જગ્યાથી બીજી જગ્યાએ ફેંકવામાં આવે છે બેલિસ્ટા મતલબ જે પેલા મોટા પથ્થરો અને જૂના જમાનામાં યુદ્ધો વખતે ફેંકવાનું જે સાધન હતું યંત્ર એને કહેવાય છે બેલિસ્ટા તો સેમ મિસાઇલને પણ અત્યારે લેટેસ્ટ ટેકનોલોજી પ્રમાણે થ્રો કરવામાં આવે ફેંકવામાં આવે છે સેમ વે પહેલા એ બેલિસ્ટાથી મોટા મોટા પથ્થરોને રણભૂમિમાં ફેંકવામાં આવતા એ બેલિસ્ટા તો એને શું કહેવાય છે મિસાઇલ વેપન પણ કહેવામાં આવે છે પરંતુ પથ્થરો ફેંકવા માટે જનરલી જે વપરાતું હોય છે રિવોલ્વર મિસાઇલ એન્ડ મશીન તો ગાઈસ ઘણા ઇન્ટરેસ્ટિંગ શબ્દો છે વેપન માટે એમ્યુનિશન આર્મામેન્ટ આર્મ્સ પિસ્તોલ ગન બેલિસ્ટા ફાયરઆર્મ રિવોલ્વર મિસાઇલ એન્ડ મશીન આર્મામેન્ટ્સ એન્ડ ફાયર બોથ આર સિનોનિમ્સ ગાઈસ આપણે જોઈએ કે અવતાર મૂવી છે તેમાં ઘણા લેટેસ્ટ એકદમ મોડર્ન જે આપણે ફક્ત ઇમેજિન કરી શકીએ તે ટાઈપના શું છે આર્મામેન્ટ્સ There are so many modern technology used in the avatar movies and in the weapon the arms are also very modern type its the armaments are very new revolution types of this weapon money so guys money very common word money ne apne kahi sakte currency currency not cash funds ketlo padiyo che resources ketla che money related with resources wage salary વેલ્થ સંપત્તિ બેંક નોટ કરન્સી બેંક નોટ પેમેન્ટ તો ગાઈસ આ નિયરેસ્ટ મીનિંગ છે બરાબર છે કેશ બેંક નોટ ઇઝ ધ સિનોનિમ્સ બરાબર છે કરન્સી ઓલસો સિનોનિમ પરંતુ પેમેન્ટ ઇઝ ધ નિયરેસ્ટ મીનિંગ મીડિયમ ઓફ એક્સચેન્જ અદલા બદલી કરવું પહેલા પણ બાર્ટર સિસ્ટમ હતી જૂના જમાનામાં એક વસ્તુ આપો સામેથી બીજી વસ્તુ લો હવે બાર્ટર સિસ્ટમની જગ્યાએ શું આપવામાં આવે છે મની તો મની માટે વેરી કોમન વર્ડ્સ છે ગાઈસ કરન્સી કેશ ફંડ્સ રિસોર્સિસ વેજ વેલ્થ બેંક નોટ પેમેન્ટ એન્ડ મીડિયમ ઓફ એક્સચેન્જ કોર્પોરલ કોર્પોરલ ગાઈસ કોર્પોરલ નો મતલબ થશે શારીરિક ફિઝિકલી તો ફિઝિકલી મતલબ એ થઈ શકે બોડીની બોડીને લગતું ફિઝિકલ ફિઝિકલી ગ્રોસ ગ્રોસ ડેવલપમેન્ટ ગ્રોસ અતિ તીવ્ર વધારે પડતું તો શારીરિક લગતો પર શબ્દ છે શરીરને પણ વધારે પડતું કોઈ ફેરફાર ચેન્જીસ થયો હોય તો તેને રિલેટેડ આ વર્ડ્સ વાપરી શકે છે ઓબ્જેક્ટિવ હેતુ ઈરાદો મુખ્ય તો ફિઝિકલી રિલેટેડ કોઈ પર્ટીક્યુલર પાર્ટ્સ ને લઈને બોલવાનું હોય ઓબ્જેક્ટિવ તે વખતે આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ પનિશમેન્ટ એબ્યુઝ કરો
डिसिप्लिनरी गाइस डिसिप्लिन થી બનેલો શબ્દ છે ડિસિપ્લિનરી એ ડિસિપ્લિન મેન્ટેન કરવા માટે કઈ કડક કાર્યવાહી કરવામાં આવે છે સ્પેસ પનિશમેન્ટ રિલેટેડ વર્ડ ડિસિપ્લિનરી બરાબર એક્શન કરવી આવું નહીં કરો તમારા પર નેક્સ્ટ ટાઈમ એક્શન કરવામાં આવશે વન ટાઈપ ઓફ પનિશમેન્ટ ટ્રાયલ કરો સજા આપવી વિક્ટિમાઇઝેશન જે વિક્ટિમ હોય તો સી વિક્ટિમાઇઝેશન ઇસ મીન્સ ધ પનિશમેન્ટ પેનલ્ટી આપવી બરાબર છે આવું થશે નેક્સ્ટ ટાઈમ તમને આ પેનલ્ટી વિશે આખી પેનલ્ટી ભોગવવી પડશે ફિનાન્સ પીઈ એન એન સી ફિનાન્સ એટલે તપ તપશ્ચર્યા કઠોર પરિશ્રમ અને ફિનાન્સ વિજય મતલબ થાય છે સજા ઓકે ચેસ્ટનિંગ સી એચ એ એસ ટી એન આઈ એન જી ચેસ્ટનિંગ એક તો ગાઈસ પેલું ચેસ્ટન બેલ્ટ આવે તો બાંધવાનો બેલ્ટ બરાબર છે એન ચેસ્ટન બેલ્ટ કહીશું પણ ચેસ્ટનિંગનો બીજો એક મતલબ થતો હોય છે સુધારાત્મક સજા જ્યારે જે નાબાલિગ હોય છે બરાબર છે જેમને નાની ઉંમરમાં કોઈ સજા કરી હોય છે તેમને સુધારાત્મક ગૃહમાં રિફોર્મેટરી સેન્ટરમાં મોકલવામાં આવે છે તો તેની સજાને શું કહેવામાં આવે છે ચેસ્ટનિંગ કે એમને મોકો આપવામાં આવે છે જે તમારી ઉંમર નાની છે સુધારવાના ચાન્સીસ છે ઇટ્સ મીન્સ ધ ચેસ્ટનિંગ ટાઈપ ઓફ પનિશમેન્ટ એબ્યુસ ડિસિપ્લિનરી એક્શન ટ્રાયલ વિક્ટિમાઇઝેશન પેનલ્ટી પિનાન્સ એન્ડ ચેસ્ટનિંગ એટલે આમાં ગાઈસ જે બિહેવિયર વર્તન તો વર્તણૂક માટે જે પહેલો વર્ડ ડી ઈ સી ઈ એન સી વાય ડિસેન્સી ડિસેન્સી મતલબ વર્તણૂક શિષ્ટાચાર તો ગાઈસ ડિસેન્સી અને અહીં છે ડી કોલમ ડી ઈ સી ઓ આર ઈ એમ ડિસેન્સી અને ડી કોલમ બંનેનો મતલબ થશે શિષ્ટાચાર કેવી રીતે શિસ્તથી આચાર વિહાર કરવો મતલબ કેવી રીતે વાતચીત કરવી ઉઠવું બેસવું ઇટ્સ કોલ્ડ ધ ડિસેન્સી એન્ડ ડી કોલમ તો ગાઈસ ડિસેન્સી અને ડી કોલમ બંને એકબીજાના સિનોનિમ્સ છે મોરલ્સ ઇસ મીન્સ ઓલસો ધ શિષ્ટાચાર આ મોરલ્સ સ્ટોરીમાં હોય તો આપણે કહી શકીએ બોધ વર્તન મેનર ઓફ કન્ડક્ટ કેવી રીતે કન્ડક્ટ કરવું કેવું બિહેવ કેવી રીતે વર્તવું તેની મેનર્સ રીતભાત વન સેલ્ફ મેનર્સ સોરી સર અહીંયા આખું વાક્ય થશે મેનર્સ ઓફ કન્ડક્ટિંગ વન સેલ્ફ કોઈ એકે કેવી રીતે મેનર્સથી વર્તન કરવું તે માટેનું છે એક્શન કેવી હોવી જોઈએ સોશિયલ ગ્રેસ સમાજને રિલેટેડ સોશિયલમાં તમે તમારી જાતને કેવી રીતે રિપ્રેઝન્ટ કરો છો ઇટ મીન્સ સોશિયલ રેસ યોર બિહેવિયર એથિક્સ તમારા નીતિ શાસ્ત્ર આચાર વિહાર એથિક્સ વે ઓફ લાઈફ જીવન કેવી રીતે જીવો છો તો ગાઈસ વે ઓફ લાઈફ આપણા બિહેવિયરમાં પ્રકાશિત થઈ જતું હોય છે તો ગાઈસ બિહેવિયરને આપણે કહીશું ડિસેન્સી એન્ડ ડીકોરમ શિષ્ટાચાર એન્ડ ડિસેન્સી એન્ડ ડીકોરમ આર ધ સિનોનિમ્સ મોરલ્સ મેનર ઓફ કન્ડક્ટિંગ વન સેલ્ફ એક્શન સોશિયલ ગ્રેસ એથિક્સ એથિક્સ શિષ્ટાચાર નીતિ શાસ્ત્ર નીતિ એન્ડ વે ઓફ લાઈફ આજનો વિડિયો ગાઈસ 90 લાસ્ટ જોઈએ બેસ્ટ બેસ્ટ લકામ બરાબર ગાઈસ આ કોમન શબ્દો ઉઠાઈને તેના નિયરેસ્ટ મીનિંગ સિનોનિમ્સ રિલેટેડ વર્ડ્સ છે બરાબર છે બારની હું ઉપર એક્ઝામની અમે તૈયારી કરતા હોઈએ છીએ તો એમાં ઘણી જરૂર પડતું હોય છે પેરેગ્રાફને અલગ અલગ રીતે લખવામાં પેરાફ્રેઝિંગ કરવામાં સ્પીકિંગમાં આપણું કન્ટેન્ટ અલગ અલગ રીતે એડ કરીને યુઝ કરવા માટે ગાઈસ આનો ઘણો ઉપયોગ થતો હોય છે તો વેસ્ટ શબ્દ ઇઝ ઓલસો વેરી કોમન વેસ્ટ નો ઘણો વેરી ઇન્ટરેસ્ટિંગ એન્ડ વેરી યુઝફુલ વર્ડ છે ફિલ્ડ એફ આઈ એલ ટી એચ ફિલ્ડ ફિલ્ડ મતલબ નકામ ગંદવાડ મેલ એને ગંદવાડ કહી શકીએ મેલ કહી શકીએ બરાબર છે જેને આપણે કહી શકીએ કે નથી આ બરાબર જગ્યા નથી બરાબર છે એ રીતે કહી શકીએ ફિલ્ડ ઇમ્પ્રોપર ફિલ્ડ તો નકામું ગંદવાડ મેલું એ બધાને કહેવાય છે ફિલ્ડ બરાબર છે જ્યારે આપણે ધાર્મિક રિલિજિયસ પેથી વાત કરીએ ફિલ્થમાં તો કહેવાય અપવિત્ર એ બધા માટે કોમન એક વર્ડ છે વેરી વેરી કોમન એન્ડ વેરી યુઝફુલ ફિલ્થ એફ આઈ એલ ટી જંક જંક આઈ ગયો સ્ટાર આઈ ગયો જંક ફૂડ ઓકે રબીસ કચરો સ્ક્રેપ ભંગાર સીવેજ સીવેજ લાઈન ગટર લાઈન આપણે કહીએ સીવેજ વેસ્ટ વોટર છે ટ્રેસ કચરો બીટ્સ એન્ડ પીસીસ કાગળના બધા ટુકડા બધા જે કંઈક આપણે ડસ્ટબિનમાં થ્રો કરતા હોય બીટ્સ એન્ડ પીસીસ મીન ઓલસો ધ બેસ્ટ રેક ગાઈસ ઘણો ઇન્ટરેસ્ટિંગ શબ્દ છે ડબલ્યુ આર ઈ સી કે રેક પ્રોપર વધારે વપરાય છે જહાજો માટે કે કોઈ જહાજ હોય અંદર અંદર અથડાઈને નાશ પામ્યું હોય તો પણ કહેવાય છે રેક ગાઈસ ઘણો ઇન્ટરેસ્ટિંગ શબ્દ છે કે બે જહાજો એકબીજા સાથે અથડાયા અને નાશ પામ્યા રેક કે પછી પ્લેન પણ હોય કે દરિયાઈ જહાજ પણ હોય બીજું છે કોઈ જહાજ પડ્યું પડ્યું વર્ષોથી પરિવહન કારણે તે નાશ પામ્યું છે
બરાબર છે તો એને પણ કહેવાય છે રેક સીટ અને જ્યારે કોઈ માણસ ની બુદ્ધિ નીતિ ભ્રષ્ટ થઈ ગઈ હોય નાશ પામવા લાયક તો એને પણ માણસ માટે પણ શબ્દ વપરાય છે રેક ટાઈમ ઓકે તો જહાજો માટે અથડાઈને પણ નાશ પામે તો પણ રેક જહાજ પડ્યું પડ્યું પણ નાશ પામે રેકિંગ શિપ્સ ઓકે આપણા અલગ બંદરે કેવા શિપ્સ આવતા હોય છે તો કે રેકિંગ શિપ્સ હોય છે જૂના નવા તો ત્યાં હોતા નથી લાકડું બનતું હોય કે રેકિંગ ઓકે અને માણસની પણ બુદ્ધિ નાશ પામી હોય મોટી ઉંમરે કે બુદ્ધિ નાખી હવે ગઈ તો એને પણ કહેવાય છે રેક ઓકે લીટર લીટર એટલે ગંદવા મેનુ તો ગાઈસ વેસ્ટ માટે છે શબ્દ વેસ્ટ છે પણ સ્પેલિંગ વેસ્ટ નથી કામના છે ફિલ નકામું એકુ ગંદવાર અપવિત્ર કચરો એ બધા માટે કોમન વર્ડ છે ફિલ ફિલ ટુ પ્લેસ બરાબર છે અપવિત્ર જગ્યા અપવિત્ર વસ્તુ બરાબર છે જંક રબિસ ક્રેપ સીવેજ ટ્રેશ બીટ્સ એન્ડ પીસીસ રેક એન્ડ લિટર્સ તો ગાઈસ આશા રાખું કે તમને આજનો આ વિડિયો પસંદ પડ્યો હશે ઇફ યુ લાઈક ધીસ વિડિયો ગાઈસ ધેન લાઈક ધ હિટ બટન શેર માય ચેનલ એન્ડ સબસ્ક્રાઇબ માય ચેનલ થેન્ક યુ સો મચ ગાઈસ ફોર વોચિંગ